હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેશમી પનીરનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ રીચ લાગે છે અને એને બનાવવાની રીત પણ બાકી પંજાબી શાક કરતાં થોડી અલગ છે. આ શાકને તમે રોટલી, ભાખરી, નાન, તંદૂરી કોઈની પણ સાથે એન્જોય કરી શકો છો. રેસ્ટોરન્ટમાં આ શાક ઘણું મોંઘું મળે છે, જ્યારે ઘરે તમે પરફેક્ટ માપ ફોલો કરીને એકદમ ફટાફટ ઓછા ખર્ચમાં આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. 15થી 20 જ મિનિટમાં બની જતું આ શાક છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનો લાંબો કાપેલો કાંદો ઉમેરીશું અને બસ 1 થી 1.5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે. કાંદાને આપણે ઓવરકુક બિલકુલ પણ નથી કરવાનો. 1.5 મિનિટ પછી હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું લાંબુ કાપેલું કેપ્સિકમ એડ કરવાનું છે. જેવું આપણે ચાઇનીઝ બનાવતી વખતે એકદમ પતલું કાંદા અને કેપ્સિકમ કાપીએ છીએ એટલું પતલું આમાં નથી કાપવાનું, જાડું જ રાખવાનું છે. કેપ્સિકમને પણ મેં 1 મિનિટ માટે સાંતળ્યું છે. હવે આપણે કેપ્સિકમ અને કાંદા બંનેને એક પ્લેટમાં કાઢી લઈએ. બસ બંનેને આપણે હાફ કુક જ કર્યા છે, કારણ કે પછીથી ગ્રેવીમાં પણ એ ચડશે. તો હવે બંનેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે સેમ પેનની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીશું અને આ બટરને આપણે ઓગળવા દઈશું. બટર સરસ ઓગળી જાય એ પછી આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આ પેસ્ટને આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાની છે. 1 મિનિટ માટે આદુ અને લસણની પેસ્ટ સંતળાઈ જાય એ પછી આપણે એમાં 4 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરવાની છે. ટામેટાને પીસતી વખતે એમાં મેં ખડા મસાલામાં 3 લવિંગ, 1 સ્ટાર ફૂલ અને અડધા ઇંચનો તજનો ટુકડો પણ એડ કર્યો હતો. તરત જ એમાં સ્વાદ મુજબ એટલે કે 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે, જેથી ટામેટાની પ્યુરી જલ્દી ચડી જાય. હવે ઢાંકીને 4 થી 5 મિનિટ માટે આપણે ટામેટાની પ્યુરીને ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ખુલ્લું રાખીને જ 1-2 મિનિટ માટે ગ્રેવીને થવા દઈએ, જેથી એનું બધું જ તેલ અલગ થઈ જાય. 1-2 મિનિટ કૂક કર્યા પછી આપણે એમાં 1 ટેબલસ્પૂન જેટલો ટામેટો કેચઅપ એડ કરીશું. કેચઅપ ઉમેરવાથી ગ્રેવીનો સ્વાદ પણ સરસ આવશે અને ટામેટાની જે ખટાશ છે એને પણ એ બેલેન્સ કરે છે. હવે એમાં આપણે બધા સૂકા મસાલા ઉમેરીએ, જેમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. 1 મોટી ચમચી આપણે કસૂરી મેથી ઉમેરવાની છે, જેને મેં તવા પર થોડી શેકી લીધી હતી. તો આ રીતે હાથથી ક્રશ કરીને એને એડ કરીશું. કસૂરી મેથીથી ગ્રેવીનો સ્વાદ પણ સરસ આવે છે. હવે આપણે ઢાંકીને 2 મિનિટ માટે મસાલાને મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું, જેથી એમાંથી બધી જ કચાશ નીકળી જાય. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. હવે આપણે એમાં કાજુ અને મગજ તરીની પેસ્ટ એડ કરવાની છે. 2 ટેબલસ્પૂન કાજુ અને 2 ટેબલસ્પૂન મગજ તરી લઈને મેં પોણા કપ પાણીમાં 20 મિનિટ માટે પલાળી રાખ્યા હતા અને એ જ પાણી સાથે મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવીને એડ કરી છે. આ રેશમી પનીરની જે ગ્રેવી હોય છે એકદમ રીચ હોય છે, એટલે જેનું નામ રેશમી પનીર પડ્યું છે. તો કશું જ આમાંથી સ્કીપ બિલકુલ ના કરવું. એકવાર મિક્સ કરી લીધા પછી હવે આપણે એમાં ઘરના જ દૂધની જે ફ્રેશ મલાઈ આવે છે એ અડધો કપ જેટલી એડ કરવાની છે. મલાઈને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને હવે 2 થી 3 મિનિટ માટે આપણે ગ્રેવીને કૂક થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એક વખત ફરીથી ગ્રેવીને મિક્સ કરી લઈએ અને હવે આપણે એની અંદર જે કાંદા અને કેપ્સિકમ સેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરી દઈએ. બસ આપણે બંનેને 50 થી 60% જેટલા જ કૂક કર્યા હતા, કારણ કે હવે ગ્રેવીમાં પણ એ ચડશે. 150 ગ્રામ જેટલા પનીરના ટુકડા એડ કર્યા છે, જેને મેં લાંબુ કાપીને એડ કર્યું છે, કારણ કે આ શાક રેસ્ટોરન્ટમાં પણ જો આપણે ખાવા જઈએ તો લાંબુ જ કાપીને પનીર એડ કરે છે. સરસ મિક્સ કરીને આપણે તેલ અલગ થાય ત્યાં સુધી શાકને કૂક કરવાનું છે. પણ આ સ્ટેજ ઉપર જ આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરી દઈએ. દહીં બિલકુલ પણ વધારે ખાટું ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. મલાઈ, કાજુ, દહીં, પનીર, ચીઝ આ બધી જ વસ્તુથી આ ગ્રેવી જે છે રીચ બને છે. તમે ચાહો તો 2 ટેબલસ્પૂન મોળો માવો પણ આમાં એડ કરી શકો છો. ગ્રેવી જે છે અહીંયા ઘણી ગાઢી હતી, એટલે મેં અડધો કપ જેટલું 100 ml જેટલું પાણી મલાઈવાળા બાઉલમાં જ એડ કરીને લીધું છે. સરસ મિક્સ કરીને હવે 2 થી 3 મિનિટ માટે તેલ અલગ થાય ત્યાં સુધી શાકને આપણે કૂક થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને શાકને મેં ચાખ્યું છે તો મીઠું પણ મને થોડું ઓછું લાગ્યું હતું, એટલે અડધી ચમચી જેટલું મીઠું મેં એમાં બીજું એડ કર્યું છે. 1 ચમચી આપણે પહેલાં ઉમેર્યું હતું. હવે ઢાંકીને 1 મિનિટ માટે એને બસ કૂક કરીશું. એમ તો શાક ગરમ જ છે તો મીઠું એમ જ મિક્સ થઈ જશે, નહીં કૂક કરો તો પણ ચાલી જશે.
એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. તેલ બધું જ ઉપર આવી ગયું છે. હવે આ શાકને બરાબર મિક્સ કરી લઈએ અને છેલ્લે આપણે એમાં 1 ક્યુબ જેટલું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. થોડુંક ચીઝ અહીંયા હું છેલ્લે ગાર્નિશિંગ માટે રાખું છું. થોડાક હવે આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીને સરસ મિક્સ કરી લઈએ. તો આપણું રેશમી પનીરનું શાક જે છે બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનીને તૈયાર છે. તો ગરમા ગરમ આ શાકને આપણે સર્વ કરી લઈએ. આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી, નાન, તંદુરા કોઈની પણ સાથે ખાઈ શકો છો. ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે એકવાર જો તમે આ રીતે બનાવીને ખવડાવશો તો ઘરમાં બધા તમારા વખાણ કરતા નહીં થાકે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેશમી પનીરની સબ્જીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.